માથાવાળી અહીંયા જ રાખો દોઢની આવી જશે ને તો ડોબા ખુલીને રાખી દીધી ડ્રોબા રાખી દીધી ડ્રોબા તો જો પછી આ નીચે જે ખાના આઠાની બોલ્ટ ની ઓછા હાલતા હોય ને એમાં રાખી દેવાય લાઈન કરી દે બબે પેકેટ ડ્રોબા આઠાની બોલ્ટ ની ઓછા આવે ને એક એક આમ રાખી દેવાય આમ ઊભું દેખાય નીચે બીજું શું આવે ઓલી સેમ્પલ વાળી ખીલી હોય ને આમાં નાખી દો ને સાઈઝ જોઈને અડવારે થઈ ગયા ભાવ થઈ ગયા ને હવે એમાં જોઈએ પછી રાખી દે આગળ એક સાઈડમાં ખીલી ને બોક્સ વગર ની ને સાદું આગળ લઈ લે એ આગળ જ ખેંચે આમાં ફોલ પેલા બકરીઓને ફોલ આતર લેતો આ બાજુથી કરતો આમાં મોટી રાખતો એમની આમ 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 એમ આમ આમ કોળીમાં કોળી કેને કહેવાય અરે કોળી આમ સીધી જવા દે આમ હા બોલ્ટ આગળ લઈ લે થોડા સપાટ કઈ સાઈડ મિક્સમાં